नमस्कार विद्यार्थियों, एफएक्स टीम में आपनो हार्दिक स्वागत छे। त्यार पछी आपणे दाखला नंबर 5 मां नाणाकीय खर्चाओ सुधी लई लीधुं हतुं। त्यार पछी आपणे घसारो अने अन्य खर्चा, खर्चा बाकी छे तो लईए। सौप्रथम घसारो, तो सौथी पहेला 31/3/16 मां आपणे घसारो आपेलो छे 60,000। 31/3/17 मां आपणे घसारो आपेलो छे 60,000, साथे साथे एनो वधारो घटाडो रूपियामां अने वधारो घटाडो टकावारीमां शोधी लईए। तो सौथी पहेला 60,000 मांथी चौथी कॉलम मांथी त्रीजी कॉलम ने बाद करिए, 60,000 मांथी 60,000 बाद करू शू मळे? 0। एनो मतलब के अहींया पण शू आवे? टकावारीमां 0। ત્યાર પછી આપણને અન્ય ખર્ચા આપેલા છે તો હેડિંગ મારીએ અન્ય ખર્ચાઓ। તો 31/3/16 માટેના અન્ય ખર્ચાઓ આપણને આપેલા છે 3,40,000। 31/3/17 માટેના 4,25,000 આપેલા છે। હવે ચોથી કોલમમાંથી ત્રીજી કોલમને બાદ કરીએ તો 4,25,000 માઇનસ 3,40,000 બરાબર 85,000। આ રૂપિયામાં તો આપણને વધારો ઘટાડો મળી ગયો, હવે ટકાવારીમાં શોધવા માટે 85,000 × 100 / 3,40,000 બરાબર 25%। ત્યાર પછી સૌથી પહેલા આપણે બધા ખર્ચા લઈ લીધા, હવે આપણે કરીએ કુલ ખર્ચાનો સરવાળો। તો કુલ ખર્ચા, તો આ દરેક ખર્ચાનો શું કરવો પડે એમાં સરવાળો, તો કરીએ સરવાળો। ₹9,50,000 + ₹1,50,000 + ₹60,000 + ₹3,40,000 15,00,000 કુલ ખર્ચા। બધાનો સરવાળો કરીએ 11,40,000 90,000 60,000 + 4,25,000 17,00,000 બરાબર। ચોથી કોલમમાંથી ત્રીજી કોલમને બાદ કરીએ 2,15,000 વધારો ઘટાડો રૂપિયામાં તો મળી ગયો, હવે ટકાવારીમાં શોધી લઈએ। તો 2,15,000 × 100 / 15,00,000 14.33 બરાબર। કુલ આવકમાંથી કુલ ખર્ચા માઇનસ કરીએ એટલે આવકવેરા બાદ કર્યા પહેલાનો નફો મળશે બરાબર। તો લખીએ આવકવેરા, પહેલા આવકવેરા બાદ પહેલાનો નફો કરીએ। કુલ આવક આપણી 21,40,000, એમાંથી માઇનસ કરો કુલ ખર્ચા 15,00,000 6,40,000 28,20,000 માંથી 17,15,000 માઇનસ કરીએ 11,05,000 ચોથી કોલમ માંથી ત્રીજી કોલમ ને માઇનસ કરીએ 4,65,000 પાંચમી કોલમ ગુણ્યા 100 / ત્રીજી કોલમ કરીએ 72.66। આપણને આવકવેરાની જોગવાઈ કીધેલી છે 30%, તો સૌ પ્રથમ કરીએ 30% જોગવાઈ આવકવેરાની જોગવાઈ 6,40,000 ના 30% કરીએ બરાબર 1,92,000 માઇનસ કરીએ સાથે સાથે, તો આવકવેરા બાદ કર્યા પછીનો નફો મળશે 4,48,000 હેડિંગ મારીએ આવકવેરા બાદનો નફો। એવી રીતે 11,05,000 ના 30% કરીએ 3,31,500 માઇનસ કરીએ આમાંથી 7,73,500 હવે ચોથી કોલમમાંથી ત્રીજી કોલમને બાદ કરીએ 3,31,500 માંથી માઇનસ કરું છું 1,92,000 બરાબર
1,39,500 વધારો ઘટાડો રૂપિયામાં તો મળી ગયો, હવે ટકાવારીમાં શોધીએ. ગુણ્યા 100 છેદમાં આપણી ત્રીજી કોલમ 1,92,000 બરાબર 72.66%. આમાંથી આ માઇનસ કરું છું બરાબર, અથવા તો આપણે ચોથી કોલમમાંથી ત્રીજી કોલમને બાદ કરી દઈએ તો પણ ચાલે. ₹3,25,500 ટકાવારીમાં શોધી લઈએ. ગુણ્યા 100 ભાગ્યા ત્રીજી કોલમ ની રકમ 72.66 બરાબર. થેન્ક યુ.